હેલો દોસ્તો, તો આજે આપણે બનાવીશું ભૂંગળા બટાકા. તો ભૂંગળા બટાકા બનાવવા માટે મેં ભૂંગળા લીધા છે, બાફેલા બટાકા, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, કાશ્મીરી લાલ મરચ પાવડર, મીઠું, ટીચેલું લસણ અને થોડું હિંગ. તો હવે આપણે ભૂંગળાને તળી લઈશું. તો ભૂંગળા તળવા માટે મેં અહીંયા એક પેનમાં તેલ ગરમ થવા રાખ્યું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં ભૂંગળા એડ કરી દઈશું અને આને આપણે સારી રીતે ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તે ફટાફટ જ આપણા ભૂંગળા તળાઈ ગયા. દોસ્તો, આપણા ભૂંગળા તળાઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. દોસ્તો, મેં ભૂંગળાને પ્લેટમાં કાઢી લીધા છે. તો હવે આપણે બટાકા બનાવવા માટે મસાલો તૈયાર કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા ટીચેલું લસણ, તેમાં કાશ્મીરી લાલ મરચું પાવડર 2 ચમચી જેટલું, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર તેમાં મીઠું નાખીશું. અને હવે આપણે તેમાં થોડું પાણી નાખીશું, જેનાથી આપણું વઘાર બળે નહીં એટલા માટે. અને સારી રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. તો મસાલો આપણે સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે બટાકા વઘારવા માટે મેં એક પેનમાં થોડું તેલ લીધું છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં થોડું જીરું નાખીશું અને પછી આપણે તેમાં ચપટી હિંગ નાખીશું. અને હવે આપણે તૈયાર કરેલો મસાલો તેમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મસાલો આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે લસણનો કાચો સ્વાદ જતું રહે તે માટે આપણે તેને થોડી વાર માટે આપણે સોતે કરી લઈશું. તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા મસાલાનો કલર સરસ એવો લાલ આવે છે. તો હવે આપણે આ રીતે આને હલાવતા જઈને થોડી વાર માટે સોતે કરવાનો છે, જેના લીધે તે મસાલો ચોંટે નહીં એટલા માટે. મસાલો આપણો સોતે થઈ ગયો છે. તો હવે આપણે તેમાં બાફેલા બટાકા એડ કરી દઈશું અને હવે બટાકાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મસાલો આપણા બટાકા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો અને આપણે સારી રીતે થોડી વાર માટે કૂક કરી લઈશું. તો દોસ્તો, બટાકા આપણા સારી રીતે કૂક થઈ ગયા છે અને એનો કલર પણ સરસ આવી ગયો છે. તો લગભગ આપણા બટાકા તૈયાર જ છે. તો હવે આપણે છેલ્લે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું. તો મેં અહીંયા કોથમીરના પાન એડ કરી દીધા છે. તો હવે કોથમીરને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો દોસ્તો, તૈયાર છે આપણા ભૂંગળા બટાકા. તો હવે આપણે તેને ખાવા માટે સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ભૂંગળા સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે મસાલો એડ સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા બટાકાનો સરસ કલર છે અને ખાવામાં એકદમ ટેસ્ટી દેખાય છે. તો દોસ્તો, તૈયાર છે આપણા ભૂંગળા બટાકા ખાવા માટે.